હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે આપણે બનાવીશું બાળકોના ફેવરિટ એવા પિઝા, જે ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે. અને માર્કેટમાં રેડીમેડ પિઝાના જે બેઝ મળે છે, આપણે તેમાંથી આજે પિઝા બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. પિઝા બનાવવા માટે મેં અહીં એક મોટી ડુંગળી, ટામેટું અને કેપ્સિકમને મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. અને તેની સાથે સાથે બાફેલી મકાઈના દાણા, ચીઝ અને પિઝા સોસ પણ લીધા છે. પિઝાના બેઝ ઉપર આપણે પિઝા સોસ બધી સાઈડથી આ રીતે કવર કરી દઈશું. બધી સાઈડ આપણે આ રીતે ફેલાવી દઈએ. હવે સોસ ઉપર આપણે ચીઝ બધી સાઈડથી કવર કરી લઈશું. અને ચીઝ છે એ થોડું વધારે એડ કરવાનું, એટલે જે બહારના પિઝા હોય છે તેના જેવો જ સ્વાદ આવશે. અને બાળકોને ચીઝ બહુ જ પસંદ હોય છે, તો જેમ બને એમ વધારે એડ કરવું. ચીઝ ઉપર કેપ્સિકમના કટ કરેલા ટુકડા આ રીતે 1 બાય 1 મૂકીશું. હવે કેપ્સિકમની બાજુમાં ટામેટાના પીસીસ મૂકીશું. તો આ રીતે એક પછી એક મૂકવાના. હવે ડુંગળીના પીસીસ આ રીતે મૂકીશું. તમે તમારી પસંદ મુજબ ગમે તે રીતે ગોઠવી શકો છો. હવે ચીઝ ઉપર બાફેલી મકાઈના દાણા આ રીતે મૂકી દઈશું. અને ઉપરથી થોડું ચીઝ આપણે એડ કરી દઈશું. મેં અહીં કડાઈમાં મીઠું લીધું છે, તો તેને આ રીતે બધી સાઈડ ફેલાવી દઈશું અને 10 મિનિટ માટે ગરમ થવા દઈશું. 10 મિનિટ બાદ તમે જોઈ રહ્યા છો કે મીઠું છે એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો આની ઉપર આપણે એક ડીશ મૂકીશું. અને હવે તૈયાર કરેલા પિઝા છે એ આની ઉપર એ ડીશ મૂકીશું. અને એક ડીશથી કવર કરીને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર 20 મિનિટ સુધી થવા દઈશું. એટલે બધા શાકભાજી સરસ ચડી જાય અને ચીઝ છે એ પણ સારી રીતે ભળી જાય. 20 મિનિટ બાદ આપણે ડીશ ઓપન કરીશું. તો તમે જોઈ રહ્યા છો કે પિઝા છે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને સબ્જી પણ સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ પિઝા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે થોડા ચીલી ફ્લેક્સ આમાં ઉપરથી સ્પ્રિંકલ કરીશું. તમે તમારી પસંદ મુજબ, તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ તમે વધઘટ કરી શકો છો. હવે ઉપરથી થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરીશું. હવે આપણે પિઝાને 4 ભાગમાં ડિવાઈડ કરીશું. તો આ રીતે પિઝા કટરથી 4 ભાગમાં કટ કરી લઈશું. અને તમારી પાસે પિઝા કટર ના હોય તો તમે નાઈફની મદદથી પણ કટ કરી શકો છો. તો બધાના પ્રિય એવા પિઝા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે ક્યારે બનાવો છો આવા પિઝા એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.